તો બીજા મહત્વના સમાચાર મળી રહ્યા છે। સેલવાસથી સેલવાસના કિલવા ગામે ભારે પવનના કારણે વૃક્ષ તૂટતા 2 પશુના પણ મોત થયા છે। સેલવાસના કિલ્લાઓમાં વૃક્ષ તૂટતા 2 પશુના મોત થયા છે। ઉલ્લેખનીય છે કે સેલવાસમાં અત્યારે તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે। વાયુ વધુ વેગવાન બની રહ્યો છે અને તેના કારણે તેની સૌથી જે મોટી અસર, સૌથી વધુ અસર અને સૌથી પહેલી અસર વૃક્ષોને થતી હોય છે। અનેક જગ્યાએ તોતિંગ વૃક્ષો ધરાશાયી થઈ ચૂક્યા છે અને આ ધરાશાયી વૃક્ષ જે થયા છે આસપાસના વિસ્તારોમાં આ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે। વૃક્ષ નીચે દબાઈ જવાથી 2 પશુના મોત પણ થઈ ચૂક્યા છે। તો ભારે પવનના કારણે વાવાઝોડાનો માહોલ સેલવાસમાં પણ જોવા મળી રહ્યો છે। દક્ષિણ ગુજરાતના સેલવાસમાં પણ વાયુ વાવાઝોડાની અસર વર્તાવાની શરૂઆત થઈ ચૂકી છે। ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી। આજે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના જે કાંઠા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, તો સાથે સાથે ભારે